સ્વાધ્યાય નંબર 4 એકાઉન્ટન્સી પાર્ટ ફર્સ્ટ, જેનો લાસ્ટ લેક્ચર છે. ત્યાર પછી કાલથી નવું ચેપ્ટર આપણે સ્ટાર્ટ કરીશું. સ્વાધ્યાય નંબર 4 છે ભાગીદારીનું પુનર્ગઠન. એમાં આપણે ગયા લેક્ચરમાં આપણે જોયું લાભનું પ્રમાણ, ત્યાગનું પ્રમાણ. એમાં તમને બધાને માસ્ટરી આવી ગઈ હશે. આવતીકાલે હું એનો હજુ એક ક્વેશ્ચનના થોડા ફોટા પાડી અને તમને મોકલી આપીશ પ્રેક્ટિસ માટે. પહેલા ચેપ્ટરના બી પ્રેક્ટિસ હજુ ચાલુ રાખજો. તમે બધું જે હોમવર્ક આપ્યું કરી દીધું હશે, પરંતુ એમાં પણ વધારાનું વર્ક આવતીકાલે તમને આપવામાં આવશે. આજનું જે આપણે કરવાનું એ જ્યારે પણ ભાગીદારી પેઢીનું પુનર્ગઠન થાય, ચોપડે જે કાંઈ અનામતો હોય, નફો હોય, એ બધાની માલિકી કોની હોય? જૂના ભાગીદારની હોય. કોઈ નવો ભાગીદાર આવતો હોય, કોઈ ભાગીદાર નિવૃત્ત થતો હોય, આવા સમયે પેઢીના ચોપડે જે કાંઈ અનામતો હોય, નફો હોય, એનો લાભ કોને મળવો જોઈએ? જૂના ભાગીદારોને. અત્યારે જે કન્ટિન્યુ ભાગીદારો એની વચ્ચે વેચી દે. પરંતુ પેઢીના ચોપડે થોડું જો નુકસાન હોય, કોઈ ખર્ચ પડી રહ્યા હોય, અવાસ્તવિક મિલકત હોય, પ્રસારિત મહેસૂલી ખર્ચ હોય, એ પણ નુકસાન પણ ભાગીદારોને જ ભોગવવું પડે. એ પણ ભાગીદારો વચ્ચે વહેંચાય. તો સાંભળજો બરાબર કઈ વસ્તુ આ યાદ રાખવાના પોઈન્ટ છે. આટલા આ વસ્તુ તમને આમાંથી ક્યારેક કદાચ 3 માર્ક્સનું એક્ઝામ્પલ આવી જાય. સામાન્ય રીતે મેં લાસ્ટ ટાઈમ કીધેલું 90% તો તમને પ્રવેશ, ત્યાગનું પ્રમાણ અને લાભનું પ્રમાણ શોધવાનું એક્ઝામ્પલ પૂછાશે, પરંતુ 10% ચાન્સ છે આમાંથી આમનું પૂછાય. તો સાંભળ. અને પ્લસ આમાંથી માની લો આમનું ના પૂછાય તો આના પછીના બીજા 2 ચેપ્ટર આવશે. ચેપ્ટર નંબર 5 ભાગીદારનો પ્રવેશ, ચેપ્ટર નંબર 6 ભાગીદારની નિવૃત્તિ અને મૃત્યુ. એમાં આનું એપ્લિકેશન આવશે જ, એટલે આ યાદ રાખવાનું. ભાગીદારી પેઢીના પુનર્ગઠન સમયે પેઢીના ચોપડે આપેલી નીચેની અનામતો અને નફા નુકસાન ખાતાની બાકી ભાગીદારો વચ્ચે વહેંચાય છે. ભાગીદારો વચ્ચે વહેંચાય છે એનો મતલબ ભાગીદારો વચ્ચે જૂના પ્રમાણમાં. ઘણી વખત તમને ભૂલ ખવડાવવા માટે 2 પ્રમાણ આપેલા હોય, તો નવા પ્રમાણમાં નહીં. સાંભળજો, હજુ એક વખત રિમાઇન્ડ કરું. ભાગીદારો વચ્ચે જૂના પ્રમાણમાં વહેંચાય. અનામતો અને નફો કયો હોય? પહેલું નફા નુકસાન ખાતાની બાકી નફો. નફા નુકસાન ખાતાની જમા બાકી એટલે નફો, અને ઉધાર બાકી એટલે નુકસાન, ખોટ. યાદ રાખજો. નફા નુકસાન ખાતાની બાકી નફો, એનો મતલબ જમા બાકી હોય તો નફો, ઉધાર બાકી હોય તો નુકસાન. સામાન્ય અનામત, મૂડી અનામત, અનામત ભંડોળ, આકસ્મિક અનામત, કારીગર અકસ્માત વળતર અનામત અને રોકાણ વધઘટ અનામત. આટલી અનામતો એ ભાગીદારો વચ્ચે જૂના પ્રમાણમાં વહેંચાય. આનાથી વધારે તમને એક્ઝામમાં ક્યારેય આવશે નહીં. પણ આની જગ્યાએ આ ઉપરાંત પ્રસારિત મહેસૂલી ખર્ચ પણ વહેંચવામાં. આ બધું વસ્તુ ભાગીદારોના મૂડી ખાતે જમા થાય. યાદ રાખજો, આ બધી વસ્તુ સાથે 7 વસ્તુ ભાગીદારોના મૂડી ખાતે જમા થાય. પરંતુ અહીંયા જે વસ્તુ આપી છે, પ્રસારિત મહેસૂલી ખર્ચ છે, નુકસાન છે, આ 3 વસ્તુ A B C જે આપી છે તે ભાગીદારોના મૂડી ખાતે ઉધાર થાય. તો આ વસ્તુ જમા કરાય. એમાં નફા નુકસાન ખાતાની ખોટ એટલે કે નફા નુકસાન ખાતાની ઉધાર બાકી. આ નફા નુકસાન ખાતાની જમા બાકી એટલે નફો એ ભાગીદારોના મૂડી ખાતે જમા કરાય. આ નફા નુકસાન ખાતાની ઉધાર બાકી ખોટ, આ શું કરે? ભાગીદારોના મૂડી ખાતે ઉધાર કરાય. જાહેરાત ઝુંબેશ ખર્ચ, આ પણ ભાગીદારોના મૂડી ખાતે ઉધાર થાય. અને સંશોધન વિકાસ ખર્ચ, આ 3 થી વધારે કોઈ દિવસ ચોથો પોઈન્ટ ક્યારેય તમને આપવામાં આવશે નહીં. આ 3 જ પોઈન્ટ હોય એટલું યાદ રાખજો. થોડો બીજો અવાજ આવતો એટલે ફેન થોડો સ્લો કરી દઉં. ત્યાર પછી હવે સાંભળજો, જે આ 3 વસ્તુ અહીંયા લખી છે, આ તમને લાગે આના જેવી. અહીંયા દેખો લખ્યું કારીગર અકસ્માત વળતર અનામત. આના જેવું જ તમને લાગશે. કારીગર વળતર, કારીગર અકસ્માત વળતર અનામત. કારીગર અકસ્માત વળતર ફંડ હોય તો ભાગીદારો વચ્ચે વહેંચાય. પણ અહીંયા દેખો 3 વસ્તુ કઈ છે? કારીગર નફા ભાગ ભંડોળ, કારીગરના બચત ખાતા, ઘાલખાત અનામત. આ 3 વસ્તુ એવી છે લાગે છે અનામત, પરંતુ આ અનામત નથી. આ બધી જવાબદારીઓ કહેવાય અને આને કહેવાય જોગવાઈ. આ ભાગીદારો વચ્ચે વહેંચાય નહીં. ફરી વખત રિમાઇન્ડ કરું. કારીગર નફા ભાગ ભંડોળ, કારીગરના બચત ખાતા, ઘાલખાત અનામત લખ્યું છે, ભાગીદારો વચ્ચે વહેંચવામાં આવતું નથી.
એટલે આ વસ્તુ ભૂલથી બી ભાગીદારો વચ્ચે વહેંચવાનું નહીં. યાદ રાખજો આ 3 વસ્તુ. આ બધી જ વસ્તુ ભાગીદારો વચ્ચે, આ બધી વસ્તુ ભાગીદારોના મૂડી ખાતે જમા થશે, આ બધી વસ્તુ ભાગીદારના મૂડી ખાતે ઉધાર થશે. ખાસ યાદ રાખવાની છે, આટલી વસ્તુ ભૂલાય નહીં બધાએ. હવે આપણે જે સ્ટાર્ટ કરવા જઈ રહ્યા છીએ, મેં તમને ત્યારે 2 એક્ઝામ્પલ આપેલા 4 દિવસ પહેલા. હવે એમાંથી એક એક્ઝામ્પલ ટેક્સ્ટબુકનો છે એક્ઝામ્પલ. એ એક્ઝામ્પલ આપણે આજે સોલ્વ કરીએ છીએ. પેજ નંબર છે 141, પેજ નંબર 141 ટેક્સ્ટબુક. એમાં એક્ઝામ્પલ નંબર છે 12. સાંભળજો, પહેલા પૂરો એક્ઝામ્પલ હું વાંચું છું. તમારે એક્ઝામ્પલ લખીને સાઈડમાં રાખવાનું ના હોય તો ટેક્સ્ટબુક હોય તો ટેક્સ્ટબુકમાં જોવાનું. એક્ઝામ્પલ્સ અલય અને સંકેત. એ અને એસ. અલય એટલે એ, એસ સંકેત એટલે એસ. અલય અને સંકેત એક ભાગીદારી પેઢીના ભાગીદારો છે. તેમની વચ્ચેનું નફા નુકસાનનું પ્રમાણ 2:1 છે. પહેલી વખત જે પ્રમાણ આપ્યું હોય ને જૂનું પ્રમાણ હોય, બીજી વખત જે આપે ને એ નવું પ્રમાણ 2:1 છે. 31/3/17 ના રોજ પેઢીના ચોપડે નીચે પ્રમાણે બાકીઓ છે. જુઓ હવે પેઢીના ચોપડે બાકીઓ કઈ છે એ સાંભળજો. પહેલું જ છે નફા નુકસાન ખાતું ઉધાર બાકી. જો લખ્યું છે બ્રેકેટમાં ઉધાર, ઉધાર હોય તો એને ઉધાર નહીં કરવાનું, એને કરાય જમા. પણ બ્રેકેટમાં જો જમા લખ્યું હોત તો એને જમા ના કરાય, એને કરાય ઉધાર. એટલે પહેલું છે નફા નુકસાન ખાતું ઉધાર બાકી. તો આપણે એને ઉધાર નહીં કરીએ, નફા નુકસાન ખાતે થઈ જશે જમા. તો ઉધાર કયા ખાતે કરવાનું? ભાગીદારોના મૂડી ખાતે ઉધાર. ત્યાર પછી બીજું છે અનામત ભંડોળ. આ એમાં કહેવાની જરૂર ના હોય, કોઈ પણ અનામત હોય ને એ બધા જમા જ હોય. અનામત ભંડોળ જમા છે એટલે એને કરી દઈશું ઉધાર. કારીગર નફા ભાગ ભંડોળ. જો ભૂલ ના પડે ધ્યાન રાખજો. કારીગર અકસ્માત વળતર ભંડોળ હોય, ભાગીદારો વચ્ચે વહેંચાય. કારીગર નફા ભાગ ભંડોળ ક્યારેય ભાગીદારો વચ્ચે વહેંચાય નહીં, લખી દેવાનું. કારીગર નફા ભાગ ભંડોળ દેવું હોવાથી ભાગીદારો વચ્ચે વહેંચાશે નહીં, એવું લખી દેવું પડે. કારીગર અકસ્માત વળતર ભંડોળ. કારીગર અકસ્માત વળતર ભંડોળ તો કે કારીગર વળતર અનામત કો કારીગર અકસ્માત વળતર અનામત બંને એક જ છે. પણ આ એક ઇમ્પોર્ટન્ટ પોઈન્ટ છે. કારીગર અકસ્માત વળતર અનામત કેટલું હતું? 21,000 હતું. હવે ધ્યાન પડજો, ઉપરની તારીખે અલય અને સંકેતે તેમનું નફા નુકસાનની ફાળવણીનું પ્રમાણ 1:1 નક્કી કર્યું. આપણે જૂનું પ્રમાણ ઉપર જે આપેલું છે પહેલી લાઈનમાં 2:1 માં વેચાય, 1:1 માં નહીં. અને લાસ્ટ પોઈન્ટ, કારીગર અકસ્માત વળતર ભંડોળની સામે કારીગરને 6,000 નો દાવો ચૂકવવાનો બાકી. આ બધું અનામત ના વેચાય. આ એક અનામત છે ને, કારીગર અકસ્માત વળતર અનામત માટે નિયમ છે. જેટલો દાવો હોય એટલો દાવો રહેવા દેવાનો. એનો મતલબ 6,000 રૂપિયા મારે અકસ્માત વળતરના દાવામાં ટ્રાન્સફર કરી દેવાનું. બાકી જે બચે, બાકી કેટલું બચે? 21 માંથી 6 રહેવા દેવાનું. તો 15,000 ભાગીદારો વચ્ચે વહેંચાય. એકત્રિત થયેલ નફા કે ખોટની વહેંચણી દર્શાવતી આમનોંધ પસાર કરો. આમાં તમારે 2 આમનોંધમાં પણ કામ પૂરું કરી શકાય, અને કોઈને ઈચ્છા હોય કે દરેકની સેપરેટ આમનોંધ લખવી છે 1, 2, 3, 4, તો એ પ્રમાણે અલગ અલગ આમનોંધ પણ લખી શકાય. હવે ધ્યાન રાખજો, આપણે આને આમનોંધ કરીએ છીએ. આમનોંધ માટે હું ટેબલ ડ્રો કરું કે ચાલશે? ચલો ને ડ્રો કરી દો. પહેલી વાર છે, કદાચ 11th માં તમે ભણેલા છો પરંતુ ભૂલી ગયા હો, તો પહેલા હું આમનોંધ માટે ટેબલ બનાવું છું, એ જુઓ. હવે અહીંયા જગ્યા ઓછી છે એટલે ઉપર સુધી ઉડાવી દઉં છું બધું જ કમ્પ્લીટલી. અને અહીંયા આમનોંધ માટે પહેલા હું ટેબલ ડ્રો કરું છું, એ જુઓ. શાંતિથી બેસીને જોવાનું છે, કોઈ એમાં કશું લખવાનું નથી. તમને લખવાનો પૂરતો ટાઈમ મળશે. અને બીજો એક્ઝામ્પલ, ત્રીજો એક્ઝામ્પલ જાતે 1-2 એક્ઝામ્પલ તમને કરવા આપીશ. આવું આમનોંધ કરાય. શ્રી ખાલી જગ્યા જે પેઢીનું નામ હોય, કઈ પેઢીનું નામ છે? સંકેત, અલય અને સંકેતની પેઢી, અથવા તો શ્રી પેઢીના ચોપડે આમનોંધ. હવે ધ્યાન રાખજો બરાબર, આમનોંધ કેવી હોય તે. જો દિમાગ ખોલવાનું છે બધાએ. બાબત જે હું લખીશ ના, એ પણ તમારી એક્ઝામમાં તો બાબત જે પણ લખવાનું હોય છે. આ કોલમ છે તારીખ. તારીખ તો બધામાં કોમન જ આવશે, અથવા તો તમારે તારીખની જગ્યાએ શું લખી દેવાનું રહેશે? નંબર લખી દેવાનો.
ત્યાર પછી આ છે વિગત, આ ખાપા, ખાપામાં કશું આવશે નહીં, ખાપાનું કોલમ રાખવું કમ્પલસરી. પછી ઉધાર અને લાસ્ટ કોલમ છે જમા. આ કોલમ તારીખ, વિગત, ખાપા, ઉધાર રૂપિયા અને જમા રૂપિયા. હવે સાંભળજો, પહેલી આમ નોંધ તો તારીખ લખાય, બધામાં તારીખ 31/3/17 કોમન તારીખ છે. 31/3/17 આવું લખી શકાય. 31/3/17 હું બધી સેપરેટ આમ નોંધ કરું છું, સાંભળજો બરાબર. પહેલું છે નફા નુકસાન ખાતું, ઉધાર બાકી. ઉધાર છે એટલે ઉધાર નહીં કરવાનું, એને શું કરી દઈશું આપણે? જમા. તો ઉધાર કયું ખાતું કરું? અલય સંકેત. તો આ રહ્યું એના મૂડી ખાતે ઓબ્લિક ચાલુ, મૂડી અથવા ચાલુ બેમાંથી ગમે તે ચાલે. ચાલુ ખાતે ઉધાર, પછી બીજો કોણ છે? એ પછી એસ સંકેત, એસ ના મૂડી અથવા ઓબ્લિક ચાલુ ખાતે ઉધાર કેટલા છે? અને તે નફા નુકસાન ખાતે, તે નફા નુકસાન ખાતે જૂના પ્રમાણમાં 18,000 ને જૂના પ્રમાણમાં વેચી દો 2/1 માં. આ 18,000 છે 2/1 માં વેચતા આવડે છે ને બધાને? યસ. તો 2/1 માં થશે 12 અને 6. 2/1 છે યસ. 2/1 જૂનું પ્રમાણ, પહેલાને મળશે 12,000, બીજાને મળશે 6,000. બાબતજેમાં શું લખાય? નફા નુકસાન ખાતાની બાકી ભાગીદારો વચ્ચે વહેંચી દેના. પણ નફા નુકસાન ખાતાની કઈ બાકી? ઉધાર બાકી, એટલે કે નુકસાન. ભાગીદારો વચ્ચે વહેંચ્યું તેના સેમ ડે, આ દિવસે. બીજી આમનું અનામત ભંડોળ. અનામત ભંડોળ પોતે જમા હોય. હવે કોઈ પણ ભંડોળ અનામતને હવે જમા નહીં કરવાનું, પલટાવવાનું. ઉધાર. તો અહીંયા દેખો, અનામત ભંડોળ ખાતે ઉધાર કેટલા છે? અનામત ભંડોળ ખાતે ઉધાર 27,000. આ પણ જૂના પ્રમાણમાં. તે એના મૂડી ઓબ્લિક ચાલુ ખાતે, તે બી ના મૂડી ઓબ્લિક ચાલુ ખાતે. ચલો જી, કેટલું છે? 27,000 ને પ્રમાણમાં વેચો 2/1. 18 અને 9, 18 9 એને મળશે 18, બીને મળશે 9. આ બીજી આમનોન પણ તમારી પૂરી થાય. ત્યાર પછી ત્રીજું અનામત ભંડોળ પછી શું દેખાય છે? હવે સાંભળજો, કારીગર નફા ભાગ ભંડોળ. તો આવું લખવાનું, દેખજો બરાબર. કારીગર નફા ભાગ ભંડોળ દેવું હોવાથી ભાગીદારો વચ્ચે વહેંચાશે નહીં. આ લખવું કમ્પલસરી. ફરી વખત રિમાઇન્ડ કરું, કારીગર નફા ભાગ ભંડોળ દેવું છે એટલે ભાગીદારો વચ્ચે વહેંચાય નહીં. બધાથી ઇમ્પોર્ટન્ટ આ લાસ્ટ પોઈન્ટ છે, કારીગર અકસ્માત વળતર ભંડોળ. કોઈ પણ ભંડોળ અનામત જમા હોય તો શું કરવાનું? ઉધાર. તો આ દેખો, કારીગર શું આપ્યું? કારીગર અકસ્માત વળતર અનામત અથવા ભંડોળ બેમાંથી કઈ લખેલું હશે? ભંડોળ ખાતે ઉધાર. કેટલા છે? કારીગર અકસ્માત વળતર ભંડોળ 21,000. જો નીચે કશું જ ના કીધું હોય તો 21,000 પૂરેપૂરું બંને વચ્ચે વેચાય. એ અને બી ના ચાલુ ખાતે, એ ના ચાલુ ખાતે, બી ના 14 અને 7 થઈ જાય. પણ નીચે લખેલું છે લાસ્ટમાં, કારીગર અકસ્માત વળતર ભંડોળની સામે કારીગરને 6,000 નો દાવો ચૂકવવાનો બાકી છે. તો 6,000 રાખવાના. તો આમાંથી 6,000 દાવામાં ટ્રાન્સફર કરું. ધ્યાન રાખજો, તે શું લખ્યું છે? કારીગર ને ચૂકવવાના બાકી દાવા ખાતે, તે ચૂકવવાના બાકી કારીગરને ચૂકવવાના બાકી દાવા ખાતે. કેટલા ચૂકવવાનો બાકી દાવો છે? 6,000.
આ રહ્યા 6000 તો દાવા ખાતે ટ્રાન્સફર કર 21 માંથી 6 ગયા હવે કેટલા રહ્યા 15 તો 15000 ને ભાગીદારો વચ્ચે વહેંચાય આ રહ્યું તે એના મૂડી ઓબ્લિક ચાલુ ખાતે અને તે બી ના મૂડી ઓબ્લિક ચાલુ ખાતે ફરી વખત રિમાઇન્ડ કરું છું 21 માંથી 6000 તો ચૂકવવાનો બાકી દાવો છે તો મૂડી ખાતે ચાલુ ખાતે બાકી જે બચે તે 21 માંથી 6 ગયા 15000 ને કયા પ્રમાણમાં વેચવાના છે 2:1 તો આ રહ્યા 10000 અને 5000 આ તમારો એક્ઝામ્પલ થઈ ગયો પૂરો એક્ઝામ્પલ થાય ત્યારે પહેલેથી છેલ્લે સુધી આ પ્રમાણે લાઈન ડ્રો કરાય અહીંયા ટોટલિંગ કરવાનું છે ટોટલ કરતા તો બધાને આવડતું જ હશે આ રહ્યું કેલ્ક્યુલેટર ટોટલ કરવાનું 12 ને 6 18 પ્લસ 27 પ્લસ 21 એટલે ટોટલ થશે 6600 66000 આ પ્રમાણે તમે એક્ઝામ્પલ કરો આ રહ્યો કુલ સરવાળો તો તમને પૂરા માર્ક્સ મળે યાદ રાખજો એક્ઝામમાં આ ટાઈપનો પ્રોબ્લેમ બી આવી શકે છે તો આ ટાઈપનો એક્ઝામ્પલ આમનોંધ કરવાની આમનોંધમાં આ બધામાં કોઈ પ્રોબ્લેમ નહીં અહીંયા ધ્યાન રાખવાનું કારીગર અકસ્માત વળતર ભંડોળ માટે કશું ના કીધું હોય તો આ 6000 રાખવાના નહીં 21000 પૂરેપૂરા વેચાય પણ કીધું છે કારીગરને ચૂકવવાનો બાકી દાવો 6000 તો એ 6000 રહેવા દેવાના બાકીની રકમ ભાગીદારો વચ્ચે વહેંચવાની આના સિવાય બીજો એક એક્ઝામ્પલ મેં તમને ફોટો પાડીને તે દિવસે મોકલેલો એ એક્ઝામ્પલ તમારે જાતે કરવાનું છે ટ્રાય કરવાની બધાએ જો ના આવડે તો ફરી પાછું મને કંઈ પણ પૂછજો અને વચ્ચે ક્યારેક આપણે શું કરીશું ઝૂમ એપથી પણ લેક્ચર લઈશું એટલે તમારા જે કંઈ ડાઉટ હોય એ ક્લિયર થઈ શકે એટલા માટે બાકી આમાં કશું છે જ નહીં ઇઝીલી બધાને આવડે એવું છે તે દિવસે જે મેં એક્ઝામ્પલ તમને જાતે કરવા માટે એક આપેલો બીજો એક ફોટો પાડીને એમાં જો શું હતું એમાં આ જ હતું નફા નુકસાન ખાતાની ઉધાર બાકી હતી 14000 તો આ 14000 અહીંયા કરી દેવાના જમા કયા બે ભાગીદાર છે રામ રહીમ રામના મૂડી ખાતે ચાલુ ખાતે રહીમના મૂડી ચાલુ ખાતે અનામત ભંડોળ એ પણ ભાગીદારો વચ્ચે આ રહ્યું ખાલી ફિગર ચેન્જ કરવાની 42000 ને વેચવાનું જૂના પ્રમાણમાં અને તમને જૂનું પ્રમાણમાં આપ્યું હતું 4:3 કારીગર નફા ભાગ ભંડોળ તો કારીગર નફા ભાગ ભંડોળ દેવું હોવાથી ભાગીદારો વચ્ચે વહેંચાશે નહીં અને કારીગર અકસ્માત વળતર ભંડોળ હતું 26000 માંથી દાવો કેટલો નક્કી થયો તો 5 તો 5000 લખવાના 26 માંથી 5 ગયા 21000 ને જૂના પ્રમાણમાં વહેંચવાનું આ એક્ઝામ્પલ છે ઘરે જાતે એક વખત ટ્રાય કરવાનું બધાને આવડશે કોઈ પ્રોબ્લેમ નહીં આવે એટલે બધાએ ઘરે એક વખત જાતે ટ્રાય કરવાનું આનાથી આગળના જે ક્વેશ્ચન છે હવે પછી આપણે નેક્સ્ટ ટાઈમ કરીશું આમ તો ચેપ્ટર નંબર તમારું આ જે ચેપ્ટર નંબર 4 માં આનાથી વધારે બોર્ડમાં કશું ના આવે પરંતુ આપણે હજુ એક લેક્ચર આવતીકાલે એક ફોટો પાડીને હું તમને એક એક્ઝામ્પલ મોકલીશ પુનઃ મૂલ્યાંકન ખાતું બનાવવાનું એની આમનોંધ કેમ થાય છે એ ખાસ એક્સપ્લેન કરી આપીશ એટલે એક લેક્ચર હજુ આનો તમારે અટેન્ડ કરવાનો ખાસ ભૂલાય નહીં આટલું યાદ રાખજો ઓકે ગુડ બાય હવે ફરી મળીશું આપણે એકાદ દિવસ પછી એટલે ત્યાં સુધી તમે બીજા લેક્ચર બી ગુજરાતીના જે સ્ટેટનો ગઈકાલે અર્જુન સરનો એક લેક્ચર આવ્યો આ બધા લેક્ચર તમે ઘરે થોડી ટ્રાય કરતા રહેજો ઓકે ગુડ બાય